કેટલા વર્ષનો શ્વાસ એમને? એ તકલીફ કેટલા વર્ષથી? ઘણા વર્ષથી 8-10 વર્ષ છે એમને. એ તો ઓલું શું કહેવાય, સ્પ્રે લેવાનો 8-10 વર્ષથી છે, એની પહેલાની હોય જુદી ને? ઓકલી લેતા હતા એને 7-8 વર્ષ જેવું થઈ ગયું. બે હજાર તો ફરજિયાત લેવી પડતી હતી. બરાબર. પછી ઓલો ના જે બાફ લેવો પડે ને ઈ તે સવારે ઈ લેવો પડતો. બરાબર. ના બંધ થઈ ગયો. ના બંધ થઈ ગયો. ઓકલી હતો શ્વાસ નથી પીડો પછી. સમજાઈ ગયો. આ દવા કે લાગુ પડી ગઈ છે. પડી ગઈ ને? એ તો કીધું કે છે કે 15 દિવસમાં શ્વાસ બંધ થઈ જશે એમ. મતલબમાં એક વખત ઓલો ના લેવો પડ્યો. બરાબર. 3-4 દિવસ પછી નથી લેવો પડ્યો. બરાબર. ટૂંકમાં 3-4 દિવસમાં ફાયદો થયો એવું થાય ને એમ આપણને. શ્વાસ માટે આપણું કામ કર્યું ને મતલબ. બરાબર. હા.